ગુડ મોર્નિંગ એવરીવન, કેમ છો મિત્રો? હું છું તમારો હોસ્ટ અને દોસ્ત વીસી વ્લોગ્સ ફરીથી આવી ગયો છું એક નવા વિડીયોની સાથે. તો મિત્રો અત્યારે આપણે ચાલી રહી છે મોર્નિંગ સ્ટ્રીટ ફૂડ બ્રેકફાસ્ટના વિડીયોની સિરીઝ. તો મિત્રો આજે આપણે આવી ગયા છીએ સામણગાસ ગાંધી ટાઉન હોલની પાછળ વિવેકાનંદ સ્કૂલની નજીક આવેલું એક સરસ મજાનું ગ્રાઉન્ડ, વિવેકાનંદનું ગ્રાઉન્ડ. ને ત્યાં નજીક આપણને મળે છે ભૂંગળા બટેટા, સમોસા, પકોડા. ચાલો આપણે ત્યાં જઈએ અને જોઈએ કે કઈ આઈટમ કેટલા રૂપિયામાં મળે છે, શું પ્રાઇઝિંગ છે, શું ટાઈમિંગ છે, બધી તમામ ડિટેલ હું તમને જણાવું છું. તો ચાલો આપણે ત્યાં જઈએ અને જોઈએ. હા તો મિત્રો, આજની આપણી પહેલી પ્લેટ એટલે કે ભૂંગળા બટેટા અત્યારે આવી ગયો છે. તો જેવી રીતે તમે અહીંયા જોઈ શકો છો, આ છે ને બટેટા છે. આમાં છે ને જો તીખી ને મીઠી બે ચટણી મિક્સ રાખી છે. આ બટેટાની ડીશની પ્રાઇસ છે 20 રૂપિયા. 20 રૂપિયામાં જ્યારે તમે ભૂંગળા બટેટા રહેશો ત્યારે તમને જો આ છે ને ભેગું એક આ ભૂંગળાનું પેકેટ આવશે. પછી અમે એક એક્સ્ટ્રા લીધું છે. એક્સ્ટ્રા તમે લેશો તો એની પ્રાઇસ 5 રૂપિયા છે. તો ચાલો હું આનો ટેસ્ટ કરું અને તમને કહું કેવો ટેસ્ટ છે. બટેટાનો ટેસ્ટ ખૂબ જ સરસ છે. થોડોક તીખો છે, તીખા આવે છે બટેટાનો સ્વાદ, પરંતુ એમાં મીઠી ચટણી નાખવાથી મીઠો પણ થઈ જાય છે સ્વાદ અને બહુ જ મજા આવે છે. ચાલો તો હવે આના પછીની આપણે બીજી આઈટમ જોઈએ કે કઈ છે અહીંયા. મિત્રો આપણે વિડીયો કન્ટિન્યુ કરીએ એ પહેલા હું તમને જણાવી દઉં કે આ વિડીયોના સ્પોન્સર છે વેસ્લિન, જીલેટ, પિયર્સ, જીલેટ શેવિંગ ક્રીમ, ડવ સેનિટાઈઝર, હેડ એન્ડ શોલ્ડર નું શેમ્પુ, નિવિયા મેન એન્ટી બોડી ક્રીમ અને પામ ફ્લેવરનું સેનિટાઈઝર. તો મિત્રો જો તમારે આ બધી વસ્તુઓ પરચેસ કરવી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક આપી છે, જાઓ અને જઈને પરચેસ કરો. અને આપણો હવે વિડીયો આપણે કન્ટિન્યુ કરીએ. હા તો ભાઈ, આપણી બીજી ડીશ આવી ગઈ છે. આનું નામ છે પકોડા. જોઈ લો તમે અહીંયા પકોડામાં આટલા અલગ અલગ ટાઈપના પીસીસ આવે છે. જોઈ લો, આ પકોડાની પ્રાઇસ છે 15 રૂપિયા. અને આની હારે જો તીખી ને મીઠી બે ચટણી મળે છે. જોઈ લો તમે, આ છે તીખી ને મીઠી ચટણી. તો ચાલો પહેલાં આપણે આનો ટેસ્ટ કરીએ, પછી હું તમને કહું કે પકોડા કેવા છે. પહેલાં હું તમને અંદરનું સ્ટફિંગ દેખાડી દઉં. જો આમાં અંદર સ્ટફિંગમાં શું છે, જો આપણે બતાડીએ સ્ટફિંગ તમને. જો આની અંદર છે ને આ જો મસાલો છે, બટેટાનો મસાલો છે, એની અંદર કોથમીર દેખાય છે થોડી ઘણી. તો ચાલો હવે જોઈએ આનો સ્વાદ. જોઈ લો, પેલા ચટણી નાખવાની આવું થઈ જાય છે. સરસ સ્વાદ છે. થોડોક તીખું છે, સ્લાઇટ તીખું છે, બહુ વધારે તીખું નથી, પણ સરસ સ્વાદ છે. તો મિત્રો આજની આપણી ત્રીજી અને છેલ્લી આઈટમ. આના સિવાય બીજી ઘણી આઈટમ છે, હું તમને પછી દેખાડીશ, પરંતુ આ ત્રીજી ખાવા પીવામાં ત્રીજી અને છેલ્લી આઈટમ છે. આ છે સમોસા 15 રૂપિયાના. આમાં નજીક આવો તમને હું દેખાડું સમોસામાં. જો આમાં તીખી મીઠી ચટણી નાખેલી છે. જોઈએ હવે આની અંદર સ્ટફિંગ કેવું છે. જો આખું તોડવું પડશે. જોઈ લો, આની અંદર બટેટાનું સ્ટફિંગ અહીંયા નાખ્યું છે. જોઈ લો તમે, જેવી રીતે તમે અહીંયા જોઈ શકો છો. આ છે બટેટાનું આખું સ્ટફિંગ. જોઈ લો અહીંયા તમને સાઈડમાંથી દેખાતું છે આ બટેટાનું સ્ટફિંગ. બરાબર. આ સમોસાની પ્રાઇસ છે 15 રૂપિયા. ચાલો હવે આને ટેસ્ટ કરીએ. વાહ, એકદમ ગરમા ગરમ સમોસા છે અને અંદર જે બટેટાનો સ્વાદ આવે છે ને એ કંઈક અલગ જ છે. તો તમે જ્યારે પણ અહીંયા આવો ત્યારે સમોસા ખાવાનું ભૂલતા નહીં. અને પ્લસમાં હજી બીજી એક વસ્તુ જોઈ લો, આ છે ને 10 રૂપિયાની સરસ જીરું મીઠું નાખેલી છાશ છે. જોઈ લો તમે, આને પીસો એટલે તમારા અંદર બોડીમાં ઠંડક જ થઈ જાય. બરાબર છે. તો ચાલો હવે આ ખાઈ લઈએ ને પછી હું તમને બતાડું કે બીજી કઈ કઈ આઈટમ મળે છે. અને બીજી વસ્તુ હું તમને એ પણ કહીશ કે આ પ્લેસનો ટાઈમિંગ શું છે. તમારે આવવું હોય તો ક્યારે ને કેટલા વાગ્યા સુધી આવી શકો છો. તો ચાલો જોઈએ આગલી વસ્તુ. હા તો જયેશભાઈ, પહેલા તમારો ટાઈમિંગ કયો. સવારે 8 વાગે અને બપોરે 2 વાગે. અને કઈ કઈ આઈટમ તમે રાખો છો અહીંયા? ભૂંગળા બટેટા, સમોસા, પકોડા, ઘૂઘરા, છાશ ઠંડી, સોડા, બધી આઈટમ તમારે અહીંયા મળે. અને જુનાગઢની જનતાને આપણે એકયારે આ બધી વસ્તુ ખાવી હોય તો કયો પ્રિફરેબલ ટાઈમ લે કે જ્યારે આવીને તમારી પાસે બધી વસ્તુ અવેલેબલ હોય? 11 વાગ્યાનો ટાઈમ. 11 વાગે બધી વસ્તુ 11 વાગે આવે જુનાગઢની જનતાને બધી વસ્તુ મળી જાય.
અને પ્રાઇસનું કહેવાનું તમારું શું છે? પ્રાઇસ કેટલી છે તમારી? 20, 15 ને 10. બરાબર, એટલે રિઝનેબલ પ્રાઇસ જ છે. તો તમારો ખૂબ ખૂબ આભાર, તમે અમને વિડીયો બનાવવા દીધો. થેન્ક યુ વેરી મચ. હા તો મિત્રો, તમે જોયું કે આપણે જયેશભાઈએ કીધું કે રિઝનેબલ પ્રાઇસમાં તમારે સવારનો જે બ્રેકફાસ્ટ કરવા માટે આવવું હોય તો 8 થી લઈને બપોરના 2 વાગ્યા સુધી તમે અહીંયા આવી શકો છો સ્વામી વિવેકાનંદના ગ્રાઉન્ડમાં. તો તમારો ખૂબ ખૂબ આભાર. જો અહીંયા સુધી વિડીયો જોઈ લીધો હોય તો વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા, શેર કરવાનું ન ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. આપણે ફરી મળીશું આવા જ એક મોર્નિંગ સ્ટ્રીટ ફૂડ બ્લોગ સાથે. કીપ લવિંગ, કીપ સપોર્ટિંગ. અને નીચે જો તમારા કોઈ પણ જગ્યાને રિલેટેડ સજેશન હોય કે જુનાગઢમાં આ જગ્યા સારી છે કે ત્યાં જઈને અમે સ્ટ્રીટ ફૂડ બ્લોગ બનાવી શકીએ તો નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આપણે ફરી મળીશું નવા વિડીયોની સાથે. બાય બાય.